સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું બટાકાના ભજીયા। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલા મેં આ બટાકાને છોડાની સાથે આ રીતે સમારી લીધા છે ગોળ ગોળ। એ આપણે ભજીયાનું ખીરું બનાવી લેવાનું છે। તો મેં આ એક બાઉલમાં ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે 2 ચમચી જેટલો રવો નાખી દેવાનો છે। તેના પછી આપણે 1 ચમચી અજમો લઈ લઈશું, પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેના પછી ફ્રેશ ધાણા। હવે આપણે આને થોડું થોડું કરીને પાણી નાખીને બેટર બનાવી લઈશું। મિક્સ થઈ ગયા પછી આપણે 1-2 ચપટી લાલ મરચું નાખી દઈશું। તેના પછી અડધી ટેબલ સ્પૂન ખાવાનો સોડા નાખી દઈશું। હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે આ બેટરને 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બટાકાને તળી લેવાના છે। આપણે આ બટાકાના ભજીયાને ધીમે તાપે થવા દેવાના છે, ત્યાં સુધી તેનો રંગ મરૂન કલર જેવો ના થઈ જાય, થોડો મરૂન પડતો થઈ જાય ત્યારે તેને આપણે ઉતારી લેવાના છે। હવે આપણા બટાકાના ભજીયા થઈ ગયા છે તૈયાર। તમે એને ચટણીની જોડે અથવા તો મરચાંની જોડે ગરમ ગરમ ખાઓ। તમને આ બટાકાના ભજીયાની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।